हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। आज आपणे बनावीशुं मीठा લીમડાનું તેલ। આજકાલ બધાની એક જ ફરિયાદ હોય છે, વાળ સફેદ થવા, વાળ ખરવા વગેરે। તો એક વખત તમે આ તેલ બનાવીને રેગ્યુલર ઉપયોગ કરશો તો તમારા વાળ ઘાટા, લાંબા, કાળા, ચમકદાર અને તમારા વાળની બધી સમસ્યા દૂર થઈ જશે। આ તેલ તમે ફક્ત 3 સામગ્રીમાંથી બનાવીને તૈયાર કરી શકો છો। તો બજારમાંથી તમે તેલ ખરીદો તો કેમિકલ્સ વાળું હોય છે, તો બજાર કરતાં એકદમ ચોખ્ખું, સસ્તું આ તેલ ઘરે બનાવવું ખૂબ જ આસાન છે। તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા મીઠા લીમડાનું તેલ બનાવવા માટે મેં અડધો કપ લીમડાના પાન લીધા છે। તેને મેં ધોઈને કોટનના કપડાથી કોરા કરી લીધા છે। તેની ઉપર કોઈ મોઇશ્ચર ના રહે તેનું ખાસ ધ્યાન રાખજો। લીમડાના પાનને આપણે પંખા નીચે અથવા કપડાથી કોરા કરવાના છે, તેને તડકામાં સૂકવવાના નથી। તડકે સૂકવીએ તો પાનનો કલર ચેન્જ થઈ જશે। હવે લેશું મિક્સર જાર, તેમાં લીમડાના પાનને ટ્રાન્સફર કરી લઈશું। તમે તમારા ઘરમાં રહેલ કોઈ પણ વાસણનું માપ લઈ શકો છો। તેમાંથી આપણે 3-4 પાન અલગ રાખીશું, તેનો ક્યાં ઉપયોગ કરીશું તે આગળ બતાવીશ। તેમાં 1 ચમચી કલોંજી લેશું। હવે આને પીસવામાં પાણીનો ઉપયોગ નહીં કરીએ। આપણે નાળિયેરનું તેલ લીધું છે, તેમાંથી 1 ટેબલ સ્પૂન નાખીશું। નાળિયેરનું તેલ આપણા વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે હું નાળિયેરના તેલનો ઉપયોગ કરું છું। તમારે તલનું તેલ અથવા સરસવના તેલનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો। લીમડાના પાનની સાથે નાળિયેરનું તેલ ખૂબ જ વાળ માટે સારું છે, તેને પીસી લેશું। તમે પીસો અને તેલ થોડું ઓછું લાગે અને બરાબર પીસાણું ના હોય તો ફરી થોડું તેલ ઉમેરીને પીસી લેવું। લીમડાના પાન અને કલોંજી સરસ રીતના પીસાઈને તૈયાર થઈ ગયા છે। તો જુઓ, આ રીતના પેસ્ટ તૈયાર કરવાની છે। એકદમ ફાઇન પેસ્ટ નહીં બને, થોડી દરદરી પેસ્ટ તૈયાર થશે। હવે તેલ બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું। લોખંડની કે સ્ટીલની કે એલ્યુમિનિયમની ગમે તે ચાલે। જાડા તળિયાવાળી હોય તો તેનું રિઝલ્ટ સારું આવશે। સૌથી પહેલા આપણે પેસ્ટ તૈયાર કરી છે તે કઢાઈમાં લઈશું। તમે જોઈ શકો છો કલોંજીના કારણે તેનો કેટલો સરસ ડાર્ક કલર આવ્યો છે। ગેસ મેં ચાલુ નથી કર્યો, ગેસ બંધ છે। હવે આ માપથી મેં લીમડાના પાન લીધા હતા તો તે જ માપથી તેલ લઈશું। તો પાન પીસવા ટાઈમે મેં થોડા તેલનો ઉપયોગ કર્યો હતો। આપણે જેટલા માપથી લીમડાના પાન લીધા હોય તે જ માપથી 3 ગણું તેલ લેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। બસ બાકીનું તેલ મેં પીસવામાં ઉપયોગમાં લીધું હતું। સારી રીતના મિક્સ કરી લઈએ। આ કામ આપણે ગેસ ચાલુ કર્યા પહેલા કરવાનું। તેલ અને પેસ્ટ સારી રીતના મિક્સ થઈ ગયું છે। હવે તેમાં આપણે લીમડાના પાન રાખ્યા હતા તે તેલમાં નાખીશું। આ સૂકા મેં નાખ્યા છે તે હું તમને આગળ બતાવીશ। હવે ગેસ ચાલુ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું। લીમડાના પાન અને કલોંજી મિક્સ કર્યા છે તે બળી ના જાય। જો વધારે ગેસની ફ્લેમ હશે તો તે બળી જશે। જેમ બને તેમ લો ફ્લેમ ઉપર ઉકાળીને તૈયાર કરીશું। એટલે લીમડાના પાન અને કલોંજીના પોષક તત્વો છે તે ધીરે ધીરે તેલમાં મિક્સ થશે અને તેલ ખૂબ સરસ તૈયાર થશે। જો તમે હાઈ ફ્લેમ ઉપર તેલ ઉકાળશો તો લીમડાના અને કલોંજીના જે પોષક તત્વો છે તે ખત્મ થઈ જશે અને તમારા વાળને ફાયદા નહીં થાય।
તમે તેલને ઉકાળતા હો ત્યારે તેલ ઉકળીને ધુવાળા નીકળે તેવી હાઈ ફ્લેમ નહીં રાખવાની. તમે જોઈ શકો છો હું પકાવું છું પણ તેમાં હલકું જ ઉકળે છે, વધારે ઉકળે તેવું લાગતું નથી. તેનો મતલબ એ છે કે તેલ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો તેને ધીરે ધીરે પકાવીને તૈયાર કરીશું. તેલ પકાવવામાં થોડો ટાઈમ વધારે લાગશે પણ આપણું તેલ બનીને પરફેક્ટ બનશે એટલે તેના ફાયદા આપણને વધારે મળશે. 20 મિનિટ મારે લો ફ્લેમ ઉપર સમય થયો છે તો આપણને ખબર કેમ પડશે કે તેલ તૈયાર થઈ ગયું છે કે નહીં? તો તેના માટે જ મેં 3-4 લીમડાના પાન નાખ્યા હતા ને તેને ચમચીમાં લઈને તમે જોઈ શકો છો તેલનો કલર એકદમ સુંદર આવ્યો છે. આમાં આપણે કોઈ જ કલર ઉમેરવાની જરૂર નથી. ધીરે ધીરે ગેસની ફ્લેમ ઉપર પકાવશો તો તેલનો કલર ખૂબ જ સરસ આવશે. જો હાઈ ફ્લેમ ઉપર પકાવશો તો તેલનો કલર કાળો થઈ જશે. તેનો મતલબ તેલ પરફેક્ટ નહીં બને. પહેલા તો લીમડાના પાનનો કલર વધારે ડાર્ક ના થવો જોઈએ. જો પાનનો કલર કાળો થઈ જશે તો માનવું કે આપણું તેલ બળી ગયું છે. આ રીતના પાનને ક્રશ કરશું તો તે તૂટી જશે તો માનવું કે લીમડાના પાન ધીમી આંચ પર પાકીને ખૂબ જ સારી રીતે તૈયાર થયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઠંડુ થવા દેશું. લગભગ 30 મિનિટ જેવું થયું છે. તેલ આપણું સરસ ઠંડુ થઈ ગયું છે તો તેને ગાળી લેશું. તો એક બાઉલ ઉપર ગરણી રાખીશું. તેના પર કોટનનું કપડું રાખીશું. તેમાં ધીરે ધીરે તેલને ગાળી લેશું. હવે બધી બાજુથી કપડું ભેગું કરીને ધીરે ધીરે પ્રેસ કરીશું એટલે બધું તેલ ગળાઈ જશે. તેલ સરસ રીતના ગળાઈ ગયું છે તો તેલનો કલર કેટલો સુંદર આવ્યો છે. એકદમ નેચરલ કલર છે. તેમાં આપણે કોઈ કલર ઉમેર્યો નથી. જો તમે હાઈ ફ્લેમ ઉપર તેલને ઉકાળશો તો આવો સુંદર કલર નહીં આવે, કાળો થઈ જશે. તેલને ગાળીને આ બચ્યું છે તેને ફેંકી ના દેતા, ડબ્બામાં ભરી દેજો. જ્યારે પણ તમારે વાળ ધોવાના હોય તે પહેલા દહીં તેમાં થોડું મિક્સ કરીને 15 થી 20 મિનિટ રાખવું અને પછી વાળમાં લગાવીને 25 થી 30 મિનિટ રાખીને પછી નોર્મલ શેમ્પૂથી વાળને વોશ કરવા, જેથી કરીને આપણા વાળને લીમડાના ખૂબ જ ફાયદા પણ મળશે અને વેસ્ટ પણ ના જાય. અને જો તમે મહેંદી વાળમાં લગાવતા હો તો મહેંદીમાં પણ મિક્સ કરીને લગાવી શકો છો તો પણ ફાયદા થશે. છેલ્લે આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે. વિટામિન ઈની કેપ્સ્યુલ આપણા વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે તો આપણે 2 કેપ્સ્યુલ ઉમેરીશું. બસ આપણા મીઠા લીમડા અને કલોંજીનું તેલ બનીને તૈયાર થઈ ગયું છે. આ તેલને તમે વાળમાં લગાવીને હલકા હાથે 4 થી 5 મિનિટ મસાજ કરવું અને પછી 2 થી 3 કલાક રહેવા દેવાનું. જો વધારે સમય રાખવું હોય તો વધારે સમય પણ રાખી શકો છો, નહીતર 2 થી 3 કલાક પછી નોર્મલ શેમ્પૂથી વાળને વોશ કરી લેવા. અઠવાડિયામાં તમે આ રીતના 2 થી 3 વખત લગાવશો તો તેના ફાયદા ધીરે ધીરે 3 થી 4 મહિનામાં તમારા વાળ પર જોવા મળશે. જો તમારા વાળ વધારે ખરતા હશે તો ધીરે ધીરે ઓછા થશે. થોડોક ટાઈમ લાગશે પણ રેગ્યુલર ઉપયોગ કરવાથી 100% ફાયદો થશે. આને તમે એક વખત બનાવીને 1 થી 1.5 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમને આજની રેસીપી કેવી લાગી અને સારી લાગી હોય તો આ ઉપયોગી રીત તમારા સગા સંબંધી, ફ્રેન્ડ્સ બધાને જરૂરથી શેર કરજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.